Rose. Listen to the following story. 2. Prose 2. The Art of Whitewashing. It was Saturday, a holiday. શનિવાર રજાનો દિવસ હતો. There was no school and no homework to do. શાળાએ જવાનું પણ ન હતું અને ગૃહ કાર્ય પણ કરવાનું નહોતું. Tom was very happy. Tom ખુશ હતો. But just then, Aunt Polly called him and said, પણ એવામાં જ પોલી માસીએ તેને બોલાવીને કહ્યું, Look here, Tom. Today you are not going out to play. આમ જો Tom, આજે તું બહાર રમવા નહીં જાય? I want you to whitewash this whole fence. આ આખી વાડ તારે ધોળવાની છે. Take this bucket of whitewash and this brush and set to work immediately. લે, આ ચૂનો, પાણીમાં પલાળેલો કળી ચૂનો ભરેલી બાલદી અને કૂચડો, અને હમણાં જ કામે લાગી જા. Tom looked at the fence and then at the bucket. ટોમે પહેલા વાડ સામે જોયું અને પછી બાલદી સામે. Such a big fence and such a lot of whitewash. Tom felt very sad. આટલી મોટી વાડ અને આટલો બધો ચૂનો? ટોમ તો દુઃખી થઈ ગયો. Suddenly, a brilliant idea came to his mind. અચાનક જ તેના મનમાં એક મજેદાર વિચાર ઝબક્યો. He took up his brush and started the work silently. તેણે કૂચડો પકડ્યો અને શાંતિથી કામે લાગ્યો. Soon, he saw a Ben coming that way. થોડી જ વારમાં તેણે બેનને તે તરફ આવતો જોયો. Ben had a nice red apple in his hand. બેનના હાથમાં સરસ મજાનું લાલ સફરજન હતું. Tom's mouth watered, but he continued to whitewash. ટોમના મોંમાં પાણી આવ્યો, પણ તેને ઘોળવાનું ચાલુ રાખ્યું. Ben wanted to make fun of Tom. Ben ટોમની હાંસી ઉડાવવા માંગતો હતો. He walked up to him and said, તે ટોમની પાસે ગયો અને કહ્યું, Hello, Tom. What is this? Work even on a holiday? અરે ટોમ, આ શું? રજાના દાડે કામ? વર્ક? વોટ ડુ યુ કોલ વર્ક? કામ? તું શાને કામ કહે છે? Why isn't that work? કેમ આ કામ નથી તો શું છે? વેલ, મેબી ઇટ ઇઝ, મેબી ઇટ ઇઝ નોટ. ભલે તે કામ હોય કે ન પણ હોય. ઓલ આઈ નો ઇઝ દેટ ઇટ ડિલાઇટ્સ ટોમ સોયર. હું તો એટલું જાણું છું કે ટોમ સોયરને આનંદ આપે છે. Tom carefully swept his brush like an artist. ટોમે એક કલાકારની અદાથી કાળજીપૂર્વક કૂચડો ફેરવ્યો. Then he stepped back and looked at the paint. પછી તે થોડું પાછળ હટ્યો અને ધોળ સામે જોયું. He added a touch here and a touch there. પછી એક કૂચડો અહીં ને એક ત્યાં આમ તેમ ફેરવ્યો. Ben watched all this. Ben આ બધું જોઈ રહ્યો. He was getting more and more interested. તેને આમાં વધુને વધુ રસ પડવા लाग्યો હતો. Tom, may I whitewash a little? Tom, હું પણ થોડું ધોળું? નો નો, ના ના. Aunt Polly is very particular about this fence. પોલી માસી આ વાડ માટે બહુ ચીવટ રાખે છે. Everybody cannot pin the wall the right way. આ વાડ બધા સારી રીતે ધોળી શકે નહીં. Is that so? એમ વાત છે? Tom, I will be very careful. Tom, હું ખૂબ ધ્યાન રાખીશ. Please let me try just a little. મને ધોળવાનો થોડો પ્રયત્ન કરવા દે. Ben, I don't mind, but you don't know Aunt Polly. Ben, મને વાંધો નથી, પણ તું પોલી માસીને ઓળખતો નથી. She will kill me. તે મને પીંખી નાખશે. She wants me and me alone to do it.
હું એકલો જ આ કામ કરું એમ તે ઈચ્છે છે. આઈ વિલ બી કેરફુલ ટોમ. પણ હું કાળજી રાખીશ ટોમ. પ્લીઝ લેટ મી ટ્રાય. મને એક હાથ અજમાવા દે. આઈ વિલ ગીવ યુ હાફ માય એપલ. હું તને મારામાંથી અડધું સફરજન આપીશ. નો બેન, આઈ એમ અફ્રેડ. ના બેન, મને બીક લાગે છે. ટોમ, આઈ વિલ ગીવ યુ ધ હોલ એપલ. ટોમ, હું તને આખું સફરજન આપીશ. Tom gave Ben the brush and took his apple. ટોમે બેનને કૂચડો પકડાવ્યો અને તેનું સફરજન લઈ લીધું. Ben set to work in the hot sun. બેન બળબળતા તડકામાં કામે લાગ્યો. Tom sat down happily in the shade of a tree and ate the apple. ટોમ એક ઝાડના છાંયડામાં મોજથી બેઠો અને સફરજન ખાધું. બેન, લુક એટ ધ પાર્ટ ઓફ ધ ફેન્સ. વાડનો પેલો ભાગ જરા જો. યુ હેવન્ટ ડન ઇટ રાઇટલી. ત્યાં સરખી રીતે કામ નથી થયું. ડુ ઇટ અગેન ઓર આન્ટ પોલી વિલ બી એંગ્રી. તે ફરી કર, નહીતર પોલી માસીનો મિજાજ જશે. Poor Ben sweated in the sun for a long time. બિચારો બેન તડકામાં રેબઝેબ થઈ ગયો. When Ben was tired, Tom allowed Billy to whitewash. બેન થાક્યો ત્યારે ટોમે બિલીને ધોળવા દીધું. Billy gave a kite to Tom. બિલીએ ટોમને પતંગ આપ્યો. When Billy was tired, Johnny got his turn for a pair of marbles. બિલી થાક્યો ત્યારે 2 લખોટીઓના બદલામાં જોનીનો વારો આવ્યો. Thus, every boy paid a price to get a chance to whitewash the fence. આમ વાડ ધોળવાની તક લેવા માટે દરેકે કિંમત ચૂકવવી પડી. They came to laugh at Tom, but Tom made them work. તેઓ તો ટોમની મજાક કરવા આવેલા, પણ ટોમે તેમને કામે લગાડ્યા. By afternoon, the whitewash was over. બપોર સુધીમાં તો ધોળવાનું કામ પૂરું થઈ ગયું. They whitewashed the fence 3 times. તેઓએ 3 વાર વાડ ધોળી. Tom earned a number of playthings. ટોમ ઘણી બધી રમવાની ચીજો કમાયો. He got 12 marbles, a tin soldier, a dog collar, the handle of a knife and a big key without a lock. તેને 12 લખોટીઓ, એક પતરાનો સૈનિક, કૂતરાના ગળાનો પટ્ટો, છરીનો હાથો અને તાળા સિવાયની એક મોટી ચાવી મળ્યા. At last, when the whitewash was over, Tom proudly went inside the house and said, આખરે ધોળવાનું કામ પૂરું કરીને ટોમ ગર્વભેર ઘરમાં ગયો અને કહ્યું, આન્ટ પોલી, મે આઈ ગો આઉટ ટુ પ્લે નાઉ? પોલી માસી, હવે હું બહાર રમવા જઉં? How much whitewashing have you done? તે કેટલું ધોળ્યું? ઓલ ઓફ ઇટ, બધું જ. આઈ ફિનિશ ધ વ્હાઇટ વોશ. મેં ધોળવાનું કામ પૂરું કર્યું છે. What? Finished? Let me see. શું? પૂરું કર્યું? મને જોવા દે. Aunt Polly went outside. પોલી માસી બહાર આવી. She was really surprised. તેમને ખરેખર આશ્ચર્ય થયું. The whole fence was nicely whitewashed. આખીએ વાડ સરસ રીતે ધોળાઈ ગઈ હતી. Well, Tom, your work is excellent. વાહ ટોમ, તે ખૂબ જ સરસ કામ કર્યું છે. Now you can go and play. હવે તું બહાર જઈને રમી શકે છે. Come back home early. પાછો ઘેર વહેલો આવજે. Aunt Polly took out the best apple from the basket and gave it to Tom. પોલી માસીએ ટોપલીમાંથી એક સરસમાં સરસ સફરજન લીધું અને તે ટોમને આપ્યો.